नमस्कार दोस्तों, सौराष्ट्र दर्शन यूट्यूब चैनल पर एक नवाज वीडियो साथ फरी वार हूँ ऋतुराज सिवाड़ा आप सबन हार्दिक स्वागत करूँ छू। दोस्तों आज वीडियो में आप बात करी समरस होस्टेल में एडमिशन थी लैने कई कई सुविधाओं अँ मे होस्टेल फी के कोण कोण एडमिशन मेड़ सके भोजन में शू शू मे होस्टेल में रूम अंदर थी के लगे तथा होस्टेल में उजवाता विविध कार्यक्रमों की महिती आ वीडियो में मेड़ीशू। तो दोस्तों आ वीडियो ने एंड सुधी जरूर थी जोजो। मित्रों सरकारी होस्टेल नाम सांभळता ज पहला एवो विचार आवे के बहु खास नहीं होय, मैं पण तमारी जेम एवुं ज विचार्युं हतुं, परंतु ज्यारे तमे आ फाइव स्टार होटल जेवी विशाळ सुंदर अने अद्भुत 10 माळनी आ होस्टेल जोशो तो तमारी आँखों पण खुली रही जशे। दोस्तों आ होस्टेलना एडमिशननी वात करीए तो अहीं एडमिशन मेळवुं एक घणा बधा विद्यार्थीओनुं स्वप्न होय छे, केम के आ होस्टेलनी सुंदरता तमे अहीं फोटोमां निहाळी शको छो अने अंदरथी तो हमणां हुं तमने बतावीश, परंतु ते पहेला एडमिशननी वात करीए तो एडमिशन माटे तमारे समरस होस्टेलनी ऑफिशियल वेबसाइट जे तमे अत्यारे स्क्रीन पर जोई रह्या छो तेना पर ऑनलाइन आवेदन आपवानुं होय छे। तेना माटे तमारे धोरण 12 मां मिनिमम 50% मार्क्स होवा जरूरी छे। दोस्तों आ होस्टेलमां रहेवा माटे तमारे कोईपण प्रकारनी फी चूकवानी होती नथी। जी हाँ दोस्तों, आ होस्टेलमां रहेवानुं जमवानुं अने तमाम प्रकारनी सुविधा एकदम फ्री छे। आ माटे जो तमारुं नाम ए मेरिट लिस्टमां आवे अने तमारा तमाम डॉक्युमेंट्स साचा होय तो तमने अहीं एक कोर्स माटे एडमिशन मळे छे अने पछीना दरेक सेमेस्टरमां तमारे जो 50% प्लस मार्क होय तो तमने अहीं एडमिशन मळे छे। दोस्तों होस्टेलमां रूम अने अन्य फेसिलिटी विषे तो आपणे पछी वात करीशुं, जो के हुं खावा पीवानो खूब ज शौखीन छुं तो सौथी पहेला आपणे होस्टेलमां जमवानुं शुं शुं मळे छे अने केवुं केवुं मळे छे तेना विषे तमने वात करूँ। तो अहीं जमवा माटे एक वीकली टाइम टेबल ने फॉलो करवामां आवे छे जे तमे अहीं स्क्रीन पर जोई शको छो। आ टाइम टेबल ए भावनगर समरस होस्टेलनुं छे। दरेक होस्टेलमां अलग अलग आवी रीते टाइम टेबल होय छे। तो भावनगर समरस होस्टेलनुं टाइम टेबल तमने जणावुं तो अहीं सवारना नास्तामां सोमवारे बटेका पौवा, मंगळवारे गरमा गरम ढोकळा होय छे अने तेमां पण अलग अलग वेराइटी होय छे, जેમ કે કલર ઢોકળા, વ્હાઇટ ઢોકળા અને પછી લાલ મરચાવાળા તીખા ઢોકળા। આ અને આ બધા ઢોકળા એ ખૂબ જ સ્વાદિષ્ટ પણ હોય છે। બુધવારે અહીં હોય છે મસાલા પૂરી અને તેની સાથે તમને ટમેટો સોસ કે પછી બટેકાના શાકનો એક ઓપ્શન પણ મળે છે। ગુરુવારે 94 ચેવડો કે પછી વઘારેલા મમરા હોય છે। શુક્રવારે વઘારેલા ચણા કે પછી મકાઈ તમને આપવામાં આવે છે। આ ઉપરાંત શનિવારની સવારના નાસ્તાની વાત કરીએ તો શનિવારે સેવ ખમણ કે પછી ભાખરવડી હોય છે અને રવિવારે થેપલા હોય છે। આ સાથે તમને ચા કે કોફીમાંથી કોઈપણ એક જે તમને પસંદ હોય તે તમે લઈ શકો છો। તે જ રીતે બપોરના ભોજનની જો આપણે વાત કરીએ તો બપોરના ભોજનમાં અહીં શાક, એક કઠોળ હોય છે, રોટલી, દાળ ભાત અને તેની સાથે સેલેડ પણ તમને મળે છે। આ ઉપરાંત છાશનો તો માત્ર તમને એક જ ગ્લાસ અહીં મળશે। હવે રાત્રિના ભોજનની વાત કરીએ તો રાત્રે દૂધ, શાક, રોટલી કે પછી ભાખરી અથવા તેની સાથે તમને મળે છે ભાત કે ખીચડી। આ ઉપરાંત ઘણીવાર ટાઈમ ટેબલ મુજબ તમને મંગળવારે રાત્રે મળશે દાળ બાટી, ગુરુવારે રાત્રે તમને ખીર અને દમાલું મળે છે, એમાં પણ જો તમે નસીબદાર હો તો પછી તમારી ખીરમાંથી દ્રાક્ષ પણ નીકળે છે। આ સાથે રવિવારે તમને પાઉંભાજી, દાબેલી, વડાપાઉં કે ભજીયા પૈકી કોઈપણ એક ઓપ્શન તમને મળશે અને મહિનામાં એક દિવસ તમને ફીસ્ટ પણ આપવામાં આવે છે અને ત્યારે જમવાનું ખૂબ જ સારું હોય છે જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો। સૌથી પહેલાં જ્યારે હોસ્ટેલમાં તમે ડાઇનિંગ હોલમાં એન્ટર થાવ એટલે અહીંયા તમારો જીઆર નંબર, નામ અને સાઇન કરવાની હોય છે લંચ માટે। સામે જો આ બે આપણે ભાઈબંધ બેઠા છે, ઈશ્કા નામ નરેશ છે, નરેશ છે, નરેશ કો ઇસલિયે બેઠા હૈ કોઈ છાસ દો બાર નો લે લે ઇસલિયે ઇસકો યહાં બેઠા હૈ। આજે પુલાવ ઓર બટાકા કા શાક હૈ, और ये एक तुवेर की दाल, ये दाल की सब्जी है, यह दाल है, भात है और यह इसमें रोटी, और यह आपका छाछ होगी। દોસ્તો આ તો હતી હોસ્ટેલમાં મળતા જમવાની વાત, પરંતુ હોસ્ટેલ અંદરથી કેવી લાગે છે એ તમને જણાવું તો અહીં બોયઝ અને ગર્લ્સ એમ મળીને કુલ 2000 સ્ટુડન્ટ્સની કેપેસિટી છે, જેમાં પ્રથમ 3 માળમાં દરેક બિલ્ડિંગની અંદર પ્રત્યેક રૂમમાં 4-4 વિદ્યાર્થીઓ અને 4th માળથી 10th માળ સુધી પ્રત્યેક રૂમમાં 2-2 વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવે છે। આ સાથે દરેક રૂમમાં બંને વિદ્યાર્થીઓ માટે 2 ફેન, 4 ટ્યુબલાઇટ, 2 વિન્ડો, 1 અરીસો, એક રીડિંગ ટેબલ અને ચેર, આ સાથે તમારો સામાન રાખવા માટે એક એક કબોર્ડ પણ તમને બંને વિદ્યાર્થીઓને મળે છે તથા આધુનિક લીલન બેડની સુવિધા પણ અહીં આપને ઉપલબ્ધ કરવામાં આવે છે। આ સાથે જો વોશરૂમ અને ટોયલેટની વાત કરીએ તો પ્રત્યેક ફ્લોરમાં 6 ટોયલેટ અને 4 બાથરૂમ હોય છે તથા વોશ બેસિન,
અને પીવાના પાણી માટે પેન્ટ્રી રૂમ તથા ફ્રીજ અને ફિલ્ટર વોટરની ફેસિલિટી પણ તમને અહીં મળે છે. દોસ્તો આ સાથે તમારી રૂમ જો વધારે ઊંચાઈ પર હોય એટલે કે જો ત્રીજા માળ કે તેનાથી વધારે ઊંચાઈ પર આવેલી હોય તો તમને લિફ્ટની સુવિધા પણ અહીં અવેલેબલ છે. પરંતુ જો દોસ્તો ક્યારેક આ લિફ્ટ એ ખરાબ થઈ જાય તો તમારી સારી એવી કસરત પણ થઈ જતી હોય છે. એ તો જેણે અનુભવ થયો હોય એને જ ખબર હોય, કેમ કે ફર્સ્ટ યરમાં મારી રૂમ પણ છેક 10મા માળે હતી અને ક્યારેક લિફ્ટ ખરાબ થઈ જાય તો આખો દિવસ તમારે પગથિયા ઉપર ચડીને જવું પડે અને ઉતરીને આવવું પડે છે. તો એનો પણ અનુભવ તમને ક્યારેક ક્યારેક થઈ શકે છે. પરંતુ દોસ્તો એમાં કંઈ ખોટું નથી, ક્યારેક ક્યારેક કસરત પણ કરી લેવી જોઈએ. આ ઉપરાંત જો તમારી લિફ્ટ એ ક્યારેક ખરાબ થાય તો તે જ દિવસે તમને લિફ્ટ રિપેર પણ કરી આપવામાં આવશે, તો તેની પણ કોઈ ચિંતા નથી. આ ઉપરાંત તમને અહીં માત્ર રહેવાની અને જમવાની જ નહીં પરંતુ અન્ય પણ ઘણી બધી ફેસિલિટીઝ આ હોસ્ટેલની અંદર તમને મળે છે અને તમામ એકદમ ફ્રી છે, જેમાં એક વિશાળ લાઇબ્રેરી અહીં આવેલી છે. આ લાઇબ્રેરીમાં તમને સ્પર્ધાત્મક પરીક્ષાના તમામ પુસ્તકો અહીં અવેલેબલ થશે. આ ઉપરાંત વોલીબોલનું એક વિશાળ મેદાન, એમ્પી થિયેટર, એક વિશાળ કોમન રૂમ હોય છે કે જ્યાં અવારનવાર સાંસ્કૃતિક કાર્યક્રમો થતા હોય છે અને કેટલાક ટ્રાફિકના નિયમોની જાગૃતતાના પણ કાર્યક્રમો થતા હોય છે, જેમાં વિવિધ ચીફ ગેસ્ટ પણ અહીં હાજર રહેતા હોય છે. આ ઉપરાંત અહીં એક સાયબર રૂમ અને એક જિમ્નેશિયમનું રૂમ પણ છે, પરંતુ એ જિમ રૂમ અને સાયબર રૂમ અત્યારે તો સંપૂર્ણ ખાલી છે. આશા રાખીએ કે જલ્દીથી તેમાં કોમ્પ્યુટર્સ, બ્રોડબેન્ડ કનેક્ટિવિટી અને જિમ્નેશિયમના સાધનો આવી જાય. દોસ્તો હોસ્ટેલ શબ્દ સાંભળતા જ આપણને શરૂઆતમાં તો એવા જ વિચાર આવે કે હવે તો ઘર છોડીને બહાર રહેવું પડશે, પરંતુ જ્યારે તમે આ હોસ્ટેલમાં એડમિશન લ્યો છો તો અહીં એટલી સુવિધા જ તમને, એટલી બધી ફેસિલિટી આપવામાં આવે છે કે અહીં તમને ઘરની યાદ બિલકુલ નહીં આવે. જો કે હું અહીં ભાવનગર હોસ્ટેલમાં રહેતો હતો તો ભાવનગર વિશે તમને વધારે જણાવું તો અહીં હોસ્ટેલમાં તો તમને અનેક ફેસિલિટીઝ આપવામાં આવે છે, પરંતુ હોસ્ટેલની આસપાસ પણ હરવા ફરવાના ઘણા બધા સ્થળો છે, ત્યાં તમે જઈ શકો છો. જેમ કે અહીં અક્ષરવાડી સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે, આ ઉપરાંત ઇસ્કોન મેગાસિટી અને હિમાલયા મોલ, અને ત્યાં પણ મેક્સસ સિનેમામાં તમે તમારા મિત્રો સાથે મૂવી જોવા માટે પણ જઈ શકો છો. આ ઉપરાંત સરદારનગર એરિયામાં તમારે કોઈ પણ હોસ્ટેલમાં, જનરલી એવું નથી બનતું પરંતુ ક્યારેક જો તમને હોસ્ટેલનું ન ભાવે જમવાનું તો સરદારનગર એરિયામાં તમને પંજાબીથી લઈને ચાઇનીઝ સુધીના તમામ પ્રકારના ફૂડ અને રાજેશની ફેમસ પ્યાલી પણ તમને મળી જશે. તો અહીં તમારે એ વસ્તુની ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. દોસ્તો આ ઉપરાંત સૌથી વધારે ફેમસ તો હોસ્ટેલમાં બનતી ભેળ હોય છે, કેમ કે બધા જ મિત્રો પોતપોતાના ઘરેથી જે નાસ્તો લાવ્યા હોય છે, મમરા, ચેવડો વગેરે, એ તમામ ભેગો કરીને એમાંથી ભેળ બનાવવામાં આવે છે અને તેનો સ્વાદ પણ ખૂબ જ જોરદાર હોય છે. એ તો જે લોકો હોસ્ટેલમાં રહ્યા હોય તેમને જ ખબર હોય. અને દોસ્તો જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો અને તમે પણ સમરસ હોસ્ટેલમાં રહેલા છો તો તમારા આ હોસ્ટેલના અનુભવો કેવા રહ્યા છે તે પણ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી નવા વિદ્યાર્થીઓને પણ તેમાંથી ઘણું બધું જાણવા મળે. મિત્રો આશા રાખું છું કે આપને આ વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે અને આ હોસ્ટેલ સંબંધિત તમામ પ્રકારની માહિતી એ આપને મળી ગઈ છે. છતાં પણ જો તમારા મનમાં એડમિશનથી લઈને હોસ્ટેલમાં મળતી અન્ય ફેસિલિટીઝના સંદર્ભે કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ ડાઉટ હોય તો બેઝિઝક રીતે તમે કોમેન્ટ બોક્સમાં નીચે મને પૂછી શકો છો. આ ઉપરાંત તમે મને ઇન્સ્ટાગ્રામ કે ફેસબુકમાં પણ તમારા પ્રશ્નો પૂછી શકો છો. દોસ્તો અહીં તમામ પ્રકારના તહેવારો પણ ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે, જેમાં ગણપતિ ઉત્સવથી લઈને નવરાત્રિ સુધીના તહેવારો પણ હોસ્ટેલના તમામ વિદ્યાર્થીઓ એ સાથે મળીને ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવે છે. આ ઉપરાંત 26મી જાન્યુઆરી અને 15મી ઓગસ્ટના તહેવારો પણ ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલના વિદ્યાર્થીઓ સંયુક્ત રીતે કોઈપણ એક હોસ્ટેલમાં ઉજવે છે અને તે દિવસે તો રંગારંગ કાર્યક્રમ અને સાંસ્કૃતિક કાર્યક્રમ ઉજવવામાં આવે છે. આ સાથે કેટલાક મહાનુભાવોને પણ આમંત્રિત કરવામાં આવે છે અને હોસ્ટેલમાં જે વિદ્યાર્થીઓએ ઉચ્ચ સિદ્ધિ હાંસલ કરેલી હોય તેમનું સન્માન પણ ત્યારે કરવામાં આવે છે. આ ઉપરાંત દોસ્તો જો તમે ભાવનગરની સમરસ હોસ્ટેલમાં અભ્યાસ કરો છો તો અહીં બોયઝ હોસ્ટેલમાં પ્રતિ વર્ષ રંગરસનું કાર્યક્રમનું પણ આયોજન થાય છે, જેમાં તમામ વિદ્યાર્થીઓએ પોતાનું ટેલેન્ટ, ગીતો, ડાન્સ અને નાટકો રજૂ કરે છે અને તેમાં પણ સૌને આનંદ પણ ખૂબ જ આવે છે. ફાઇનલી આપણો જે નાસ્તો છે તે આવી ગયો છે. ગોપાલના એરોપ્લેન્સ, બાલાજીના સેવ મમરા અને ઓ હેપી હેપી બિસ્કિટ.
લાગ્યો છે. પાર્લે દ્વારા સ્પોન્સર બિલકુલ નથી, પરંતુ આ બિસ્કિટ જે છે ને એ સાહેબ જોરદાર છે. એન્ડ વન મોર ઇઝ હેપી હેપી બિસ્કિટ, બહુ જોરદાર. દોસ્તો, તમે જાણો છો કે આ વખતે કોરોનાના કેસીસ એ ખૂબ જ વધી ગયા હતા, અને એમાં પણ માત્ર લાસ્ટ યરના સ્ટુડન્ટને જ એડમિશન આ હોસ્ટેલમાં મળ્યું હતું. અને અમે પણ થોડાક જ દિવસ તે હોસ્ટેલમાં રહ્યા હતા, કેમ કે કોરોનાના કેસીસ એ પાછા વધી જતા એ કોરોનાના દર્દીઓ માટે અમે એ હોસ્ટેલ એક જાગૃત વિદ્યાર્થી તરીકે સામેથી ખાલી કરીને આપી દીધી હતી, કેમ કે આવા સમયે દેશની સેવા એ પ્રથમ હોય છે. તો એના માટે હું આ વિડીયો આખો હોસ્ટેલનો ઉતારી શક્યો નથી, પરંતુ જ્યારે પણ હવે આ હોસ્ટેલ ખુલશે એટલે સૌથી પહેલાં હોસ્ટેલનો આખો વ્લોગ શૂટ કરી અને તમારી સમક્ષ હું રજૂ કરીશ. તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો દોસ્તો, અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. જ્યારે પણ હોસ્ટેલ ખુલશે ત્યારે તેનો સંપૂર્ણ સેનેટાઇઝ કરી સ્વચ્છ કરીને જ વિદ્યાર્થીઓને સોંપવામાં આવશે, તો તેની પણ કોઈ ચિંતા ન કરતા. તો દોસ્તો, આ વિડીયો આપને ગમ્યો જ હશે તો વિડીયોને લાઇક કરો, વધુને વધુ લોકો સુધી શેર કરો, અને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ મહાદેવ, જય જય ગરવી ગુજરાત.